શ્રવણ રાફડા એટલે હરપના રાફડામાં કાણા તો એવા હોય હોય ને, નેત્રે નિરખ્યા નહીં નંદકુમાર તો કૈકી પીસ છાંદલા લહી. આંખે થી પ્રભુ નું સ્વરૂપ જો નિરખું નથી ને, જો કે આપણા પ્રભુ છે, આપણા ઈષ્ટ દેવ છે, આપણે એના દર્શન તો કરતા હોય, કોઈ કારણ નથી. પણ સુરદાસજી ના કીર્તન ની અંદર ભલામણ કરી છે કે પ્રભુના સ્વરૂપ કમળ કેટલા, ચંદ્ર કેટલા, હંસ કેટલા અને વ્યાલ કેટલા. તો સુરદાસજી એ કીર્તન ની અંદર નિશાન આપ્યું કે 32 કમળ, 77 ચંદ્ર, 8 હંસ અને 2 વ્યાલ વિશાલ પ્રભુના સ્વરૂપમાં એટલી વસ્તુ છે. હવે આપણે કઈક દર્શન કરજો જી, એટલી વસ્તુ આપણે દેખશું. 77 ચંદ્ર પ્રભુના સ્વરૂપમાં, 32 કમળ અને 8 હંસ અને 2 વ્યાલ વિશાલ, એટલી વસ્તુ પ્રભુના સ્વરૂપમાં છે. પણ આપણે જોજો જી, તમને એટલી જોવામાં નહીં આવે. આનું શું કારણ? કઈ કારણ તો હશે, કારણ એક જ નડી જાય છે. ધીરુભાઈ શું નડી જાય છે? નિંદર.
જેને અનુભવ કર્યો છે એને ખ્યાલ છે ખરેખર માણસ નો મોટામાં મોટો દુશ્મન હોય ને માણસ ને તો નીંદર છે. તમે ક્યારેક અખતરો કરજો, તમે અખતરો કરજો તો ટૂંકમાં સાહેબ તો હું પ્રાર્થના કરું છું કે તમે બધા તો આજે 9 વાગ્યાથી કૃષ્ણ કીર્તન ગવાતા તમારા કાનેથી સાંભળીને કરણને પવિત્ર કરી રહ્યા છો. અમે કઈ સાંભળ્યું નથી તો એક નાનકડું કીર્તન તમે બધા બોલો ને અમે સાંભળીએ તો અમારા કઈક પવિત્ર થાય, નહીતર અમારા કાન તો અપવિત્ર હરફના રાફડા જેવા અને તાળી પાડીને બધા કીર્તન બોલજો. તાળી પાડીને ઓ તાળી પાડીને શુક્રવા બોલવું આ મુંબઈના મનોરથમાં 10,000 માણસની મેજની મનસુખભાઈ એમાં કોઈ અરજ કરી તાળી પાડવાથી હું ફળ એમને બોલીએ તો ફળ ન મળે. તાળી પાડવાથી કોને ફળ મળ્યું આવું અમારે નિશાન જોઈ એવું કોઈ માગ્યું તો એવું પણ નિશાન છે. આપણા ભારત દેશમાં ગુજરાતમાં એક ખંભાત નામનું ગામ છે, નાનું એવું ગામ, આખા ગામમાં એક માણસ જ સત્સંગ ને કીર્તન ની ભાવના વાળા. ગામમાં કોઈ સત્સંગી કીર્તન ન મળવાથી બીજે ગામ આવક જાવક મીંડા કરવા. આ ગાડીઓ પાછી આવશે ને જાય છે આવશે ને કામે જતા હશે વાંધો નહી. એટલે ઈ માણસ સત્સંગ કીર્તન માટે આવક જાવક બીજે ગામ કરવા લાગ્યા પણ એમાં એક દિવસ રસ્તામાં એને પ્રેત આડો ફેર્યો. આ ભાઈએ પ્રેતને કહ્યું કે મારો રસ્તો શુક્રવાર રોક્યો તો પ્રેત બોલે છે આજે મને કઈ ખાવા નથી મળ્યું, આજે મારે તમને ખાવું છે. તો આ ભાઈ કીધું કે મને ખાવું હોય તો મારી ના નથી પણ 1 કલાક તમે અહીં ઉભા રહ્યો, હું કલાકમાં પાછો આવું. જોજો આ શબ્દના વિચારો. ઓલા ભાઈ કીધું કે તમે પ્રયત્ને કે કલાક અહીં ઉભા રહ્યો, હમણાં કલાકમાં સત્સંગ કરતા કીર્તન કરીને પાછો આવું, આવો મને ખાઈ ગઈ. એની કેવી હિંમત હશે, એનું જીવન કેવું હશે. આપને તો રસ્તામાં એવું કઈક જો આડું ફેર્યું હોય ને પછી જિંદગીમાં ન્યાથી હાલી ખરા, ભલે ને 100 કિલોમીટર ફરવું પડે. ત્યારે કલાક થવા આવે તો ઓલા ભાઈ પાછા આવ્યા, ઓલા ભાઈ નજીક આવે તો પ્રેત પાછો હટવા માંડ્યો. આને કીધું કેમ પાછા પાછા કેમ હટો છો તો પ્રેત બોલે છે તમારા મોઢામાં ભગવાનના નામની ધૂની ચાલતી આવે છે ને તો આગળ આગળ અગ્નિની જ્વાળા આવેલી આવે છે, હું બળવા લાગુ છું એટલે હું પાછો હટું છું. જોજો ભગવાનના નામ કીર્તનનો કેવો પ્રભાવ છે, કેવી શક્તિ છે, પ્રેત જેવું દૂર ભાગે છે. કઈક ભગવાનના નામમાં શક્તિ તો હશે. ત્યારે આ ભાઈ કીધું કે મને ખાવાનું કીધું તું ને તો પ્રેત કે ખવાય એમ તો નથી, તો કે મને જવા દો, તો કે પ્રેત કે જવાય ન દો. ત્યારે આ ભાઈ પ્રેતને કીધું કે 2 વસ્તુને કોઈ દી સાથે ન ભળે. કેવી રીતે? ત્યાં એક શબ્દ ગાઈને પ્રેતને આ ભાઈએ સંભળાયો કે પ્રીતિ મળી પણ પ્રકૃતિ ન મળી. જિંદગીમાં ભલે 5 કે 500 કે 5,000 માણસ ભેગું થાય પણ પ્રકૃતિ ન મળે તો કઈ આનંદ નથી. પ્રકૃતિ મળે તો જ એક એનો લાવો છે. આ ભાઈ કીધું પ્રીતિ મળી પણ પ્રકૃતિ ન મળી ત્યારે દોનો ભયે દુખ દાય. કેવી રીતે? રોટી સંગે ગંડેરી મિલે તો કબ થૂકે ને કબ ખાય. જો આ બધાને ખબર પડે ને, રોટલી ખાવીને ગળે ઉતારવી, શેરી સોસીને ચોતું બહાર કાઢવું, બે ભેગું ભળે ખરો ન ભળે તો કથા કીર્તન સાંભળવા ચોલા ખાઈ લેવું બે ભેગું ભળે ન ભળે.
પ્રેત બોલે, હા વાંધો નહીં, પ્રેત બોલે છે કે હું તમને જવા દઉં, પણ એક શરતે, તમે કથા કીર્તન માં જાવશો ને, એક દિવસ ના કથા કીર્તન નું ફળ આપી દો ને તો ખુશીથી જવા. ધીરુભાઈ, કથા કીર્તન ના એક દિવસ નું કેવડું ફળ છે ને, પૃથ્વી થી આકાશ ને વટીને વયો જાય એવડું ફળ છે. જિંદગીમાં જેના ધન્ય ભાગ્ય હોય ને, એક રાત કથા કે કીર્તન કરાવી શક્યો, ભલે અજબો રૂપિયા હોય કે ભલે પાંચ પૈસા ખાલી હોય, જેને આંગણે કે જેના ભાવથી જે કૃષ્ણ નું કીર્તન છે ગવાય ને, એમ છે તો એ તો વરરાજા ના ધન્ય ભાગ્ય હશે. તો બાપુજી ને કહે કે આવું કરો, ઓલું ભલે ગમે એટલું કરો, ફટાક્યા ભલે લાખો રૂપિયા ને બગાડી નાખો, પણ એ બગાડી નાખ્યા રૂપિયા ઉપયોગી નથી થયા. કરવું તો કઈક આવું, દ્રવ્ય વાપરવું તો આવા વાપરવું, ફટાકડામાં ને જ્યાં ત્યાં. એટલે ટૂંકમાં પ્રેતે માગણી કરી કે એક દિવસ ના કથા કીર્તન નું ફળ આપી દો તો જવા દઉં, પણ આ ભાઈ કીધું કે એ તો હું નહીં આપું. પ્રેત કે અડધું તો આપો, તો કે નહીં. પ્રેત સેવક ટૂંકામાં ટૂંકી માગણી કરી, તમે કથા કીર્તન માં તાળી પારતા હશો ને, એક જ તાળી નું ફળ આપી દો તો તમને હું ખુશીથી જવા દઉં. પણ આ ભાઈ કીધું કે મેં જે મારા બે હાથે થી તાળી પાડી અને એ જે લેખ માં લખાઈ ગઈ એમાંથી હું તમને કેમ આપી શકું, નહીં આપું. ત્યારે અકસ્માથી શબ્દ નો અવાજ આવ્યો કે જે માણસ પ્રભુનું નામ લેતો હોય, સાંભળતો હોય, એનું હૃદય એટલું બધું કઠોર ન હોય, એનું હૃદય તો નવની જેવું માખણ જેવું કોમળ હોવું જોઈએ. આ સાંભળીને ઓલા ભાઈએ પ્રેતને કહ્યું કે જાઓ, હું તમને એક તાળી પાડવાનું ફળ આપું. જોજો, આ ભાઈના મોઢામાંથી એટલો જ શબ્દ નીકળતા પ્રેતની પ્રેતીની છૂટી ગઈ, દિવ્ય યુની બની ગઈ, સ્વર્ગમાંથી વિમાન આવ્યું, વિમાનમાં બેસીને પોતે સ્વર્ગમાં જાય છે. એક તાળી પાડવાનું એટલું ફળ છે. આવો છૂટી ગઈ, દિવ્ય યુની બની ગઈ, સ્વર્ગમાંથી વિમાન આવ્યું, વિમાનમાં બેસીને પોતે સ્વર્ગમાં જાય છે એટલું ફળ છે. તો એ મુંબઈના નોર્થમાં 10,000 માણસની મેચની અમે કીર્તન ચાલુ કર્યા, બધા તાળી પાડવા માંડ્યા, ગાવા લાગ્યા. પણ એમાં એક સભામાં ભણેલ માણસ બેઠા, કંઈક મોટી ગવર્મેન્ટની નોકરી ખરી, બધા ગાવા લાગ્યા, તાળી પાડવા માંડ્યા. તો એ તો અદબ વાળી આરામથી બેસી ગયા. બાજુના માણસોએ અમને કીર્તન ગાતા બંધ કરાવીને પૂછ્યું કે તાળી પાડવાથી એટલું ફળ મળે એ તો અમે સાંભળ્યું, પણ તાળી નો પાડી તો નુકસાન શું એ અમારે સાંભળવું છે, ક્યાં લેખ છે? નુકસાન શું એ અમારે સાંભળવું છે, ક્યાં લેખ છે? ધન્યવાદ છે કે જેને થોડીક જાણવાની જિંદગીમાં જિજ્ઞાસા છે. તાલી પાડવાથી ફળ મળ્યું એ પ્રેત નું અમને સાંભળ્યું, પણ તાલી નો પાડી તો નુકસાન હું એ અમારે સાંભળવું છે, એ ક્યાં લખેલું છે? ધન્યવાદ. તાળી ન પાડીએ ને તો નુકસાન હું છે એ લેખ લખેલું છે શ્રીમદ ભાગવત 12મા સ્કંદમાં 33મા અધ્યાયમાં અને પેલા શ્લોકમાં. તમે જોજો મલા વર્ષણો, ભારતની જૂની સંસ્કૃતિ અને શબ્દ શબ્દોનું ઈંધાણ, શબ્દ શબ્દોનું નિશાન. શ્રીમદ ભાગવત 12મા સ્કંદમાં 33મા અધ્યાયમાં પેલા શ્લોકમાં નિશાન છે. આ ખોડિયામાંથી જીવ નીકળીને પ્રભુના દરબારમાં જાય ત્યારે પ્રભુ એને પૂછે છે, મેં તમને સંસારમાં મોકલા શું કામ કર્યું? જીવ બોલે છે, મહારાજ મેં કેટલાય કામ કર્યા, કેટલા બધા ધંધા કર્યા, કેટલા બધા બંગલા બનાવ્યા, કેટલા બધા રૂપિયા ભેગા કર્યા, કેટલું બધું ખાધું પીધું મોજ કરી, કેટલી બધી નીંદર ખેરી. ભગવાન કે એ બધું કર્યું એની મારી ના નથી,
મારું નામ લઈને હાથે થી તાલી પાડી હતી તો કે ના મહારાજ એમાં મને શરમ લાગતી હતી. ભગવાન ત્યારે બોલ્યા કે તારી ભૂલ નથી મારી ભૂલ છે, તારો વાંક નથી મારો વાંક છે. ભગવાન એમ બોલ્યા, ડોક્ટર સાહેબ હું ભૂલ છે હું વાંક છે? ભગવાન કે મારી મોટામાં મોટી ભૂલ થઈ ગઈ, તને પ્રથમ મેં બે પગ આપ્યા અને પછી બે હાથ આપ્યા ને, એ ખોટું કર્યું. ચારે જો પગ આપી દીધા હોત ને માફ કરજો. ભગવાને આપને જે હાથ આપ્યા છે એનું ગુણગાન થતું હોય તે નામ લઈને તાલી પાડવા માટે આપ્યા છે. તો હવે માધવદાસ નું નાનકડું કીર્તન છે અને પેલી લીટી જય શ્રી કૃષ્ણ કહેવાની મને તે ઉપરી. જય શ્રી કૃષ્ણ આ શબ્દ આપણે બધા બોલી તો ખરા, પણ કઈક એને ખંડન કરી નાખે, ટૂંકમાં બોલી નાખે. હા અભરસ જોજો, આપણે ક્યારેક યાદ રાખજો, મહેમાન આવ્યા હોય ને પછી જવું હોય, બીજે દિવસે મહેમાનને બસ સ્ટેન્ડમાં બસમાં જાય યા બસમાં બેસી જાય, બસ હાલતી થઈ જાય, મહેમાને બારીએથી હાથ કાઢે અને આપણે બસ સ્ટેન્ડમાં ઊભા ઊભા કહી આવજો જય શ્રી કૃષ્ણ, ના હે જય શ્રી કૃષ્ણ. પણ જ્યાં લખેલું હોય ને જ ય અને શ્રી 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 રાધા કૃષ્ણ, જેને 84 લાખ યુનિનો દુઃખ જેને હરણ કર્યું, આવો માનવ દેહ આપી દીધો, બધી યુનિ છોડી, એ દુઃખ હરનાર કૃષ્ણ ભણો આવે ના તો નો આવે ભગવાનના નામ એટલે ના આવે છે. એક રાક્ષણીના નામમાં આવે છે. કઈ કઈ રાક્ષણી? માસી પૂતના. એટલે હવે આ કીર્તન બધા તાળી પાડીને બોલજો એવી આજના મનોરથમાં અને મારી વિનંતી છે. જય શ્રી કૃષ્ણ કે પાણી મન દેવા પર, જય શ્રી કૃષ્ણ કે પાલા મુંગા કાધરી, પાલે મુખા પાલા
આપણે બધાને લાગણી હોવી જોઈએ. તમારી લાગણી છે તે ધન્યવાદ છે. આવી લાગણી હંમેશાની માટે બધાના દિલમાં પ્રભુ આવી પ્રેરણા કરે. અને જે વીડિયો ઉતરતો હોય તે આગળ આગળનો એક પગથિયું છે. જેમ મેડી માથે ચડવું હોય તો પગથિયા હોય તો ચડાય છે ને, એમાં વીડિયો છે, સીડી કેસેટ છે, એક મેડી માથે ચડવાનું એક નિશાન. પ્રશ્ન જાજા છે, ટાઈમ થોડો છે. કીર્તન હજી અમારે કાયમની રીતે ગાવાના કીર્તન હજી 19 કીર્તન બાકી છે. હજી તો 17 કીર્તન બોલાણા, 19 બાકી છે. કોઈને વાંધો નથી ને, કોઈને ઉતાવળ નથી ને તો પૂરા કરીએ. આ તો એમ હાવ તમને હોશ હોય તો કાલ હજી વ્રત નથી જોડ, જાન જોડવાની નથી એટલે ખાલું છે. હા તો બ્રજ સમુદ્ર બ્રજ સમુદ્ર મથુરા કમાલ બ્રજ વનિતા સબ પોષ પહે મધુકર શ્રી ગો
कुल छान जे शब्द गायो आ शब्द में बे गाम ना नाम आया मथुरा अने गोकुल तो ए गाम ज हशे के कई बीजो निशाने छे श्रीमद भागवत जो सांभळ्यो होय ने तो ख्याल आवी जाय श्रीमद भागवत चौथा स्कंद में एनो निशान छे कि मथुरा ने गोकुल एक तो गाम ज छे बीजो निशान में मथुरा एटले मानव नु शरीर અને ગોકુલ એટલે યશોદા સંગ લાલિતમ બાલકૃષ્ણ પ્રભુ ગોકુલમાં ઘર કરીને બિરાજતા એ માનવનું હૃદય ગોકુલ કરીને પ્રભુ એમાં બિરાજ છે આ શબ્દ આ છે બોલતા 11 વર્ષ થયા બહુસરાની બાજુમાં નવી અડિયાર ગામમાં મનો અમે 11 વાગે ઢાળી લીલા ચાલુ કરીને સવારે 6 વાગે બંધ કરીને સભામાં એક 12 વર્ષની બાળા બેઠેલ આખી રાતમાં અમે કેટલી સાખીને કેટલા કીર્તન ગાયે સવારે ઘણી બતાવ્યું મને ગાતા ગાતા વિચાર આવે છે કે ધન્યવાદ છે ભારત દેશની અંદર એવા વિલ્લાઓ છે જેટલું સાંભળ્યું કાનેથી જેટલું સાંભળ્યું એટલા હૃદયમાં એને રહી ગયું યાદ રહી ગઈ ઘણી વખત ઘણા જીવોને એમ બને આ કાને સાંભળો ને આ કાનેથી ભગવાને બે કાન આપ્યા એ કરતા એક જ આપ્યો હોત તો છોટુભાઈ સામા ક્યાં રાખત એમ ધન્યવાદ છે વાહ ભાઈ વાહ મથુરા એટલે માનવનું શરીર મથુરાના નામમાં ત્રણ અક્ષર મથુરા એને ઉલટાવીએ તો રાથુ વસલો અક્ષર કાઢી નાખે તો રામ શ્રીમદ ભાગવત ચોથા સ્કંદમાં માણસને ભલામણ કરી કે પ્રભુનું નામ લઈ લ્યો અથવા લેવાતું હોય સાંભળી લ્યો પણ આ બે વસ્તુ જેમ બે અક્ષર એમ બે વસ્તુ પછી માણસને પ્રભુનું નામ લેવાની ભાવના ન હોય લેવાતું હોય સાંભળવાની જિજ્ઞાસા જ ન હોય જો આ બે વસ્તુ ન હોય ને તો બે અક્ષર લાગેલા છે ને એને કાઢી નાખવાના જે અક્ષર કાઢો ને વૈશમાંથી એ આપણી ઉપર મૂકી દેવાનો શું આવે સાહેબ ઓલા જમડા ઓલા જમડા ઈ માણસ ઉપર સદાની માટે થો થો કરી રહ્યા છે આ કેમ સહન થાય પણ આપણે ખબર નથી કે જમડા એવું કરી રહ્યા છે આપણા ઉપર આપણે ખબર નથી ખબર નથી એનું કારણ નડે છે હું નડે છે એક જ કારણ નડે છે હું નડે છે કદાચ તમને ખ્યાલ હશે કદાચ તમને નહીં ખ્યાલ હોય રસ સુધાર સ્કણિકા શ્રીમદ ભાગવત માં 10મ સ્કંદ માં એવો લેખ છે કે 24 કલાક માં એક વાર 24 કલાક માં એક વાર તમામ માણસે માણસે પ્રભુ પ્રગટ થાય અને એને દર્શન આપે 24 કલાક માં એક વાર કાયમ ને માટે માણસ ઉપર પ્રભુની એટલી કૃપા છે માણસની પ્રભુને એટલી ગરજ છે પણ માણસને પ્રભુની કેટલી ગરજ છે સાહેબ આપને વિચાર આવે 24 કલાકમાં એક વાર દરેક માણસને માણસે માણસે પ્રભુ પ્રગટ થાય છે અને દર્શન દેવા આથી વિશ્વાસ તમને ન આવે તો લસીરામનું એક કીર્તન ગાયેલું એમાં જુઓ એમાં એણે શું કીધું કે નીંદ મેં વેચુંગી જો કોઈ ગ્રાહક હોય એક જીવ નીંદર વેચવા નીકળે છે બજારે તો સામે કોઈ મળતા પૂછે છે આ નીંદર હું કરવા વેચો છું
तो साबिती करी दी देने बीजो शब्द गायो के आए हैं मोहन फिर गई अंगना में वेरण रही सोई कायम ने माटे प्रभु हमने हमारे आंगणे पधारता दर्शन देवा पण आज एने आववानुं थयुं मने वात जोता जोलुं आवी गयुं तो भगवान पाछा वया गया जरेक जोलुं आवी गयुं एमां एवढुं नुकसान तो भाई रायतो ने रायतो होता रहता है एने बिचाराने ठीक से भगवान एने आजा नरवा राखे विचार आवे हो टूकमां मथुरा अने गोकुल मानव नु हृदय आथी तमने विश्वास नो आवे तो अणसाठ कड़ी ना सर्वोत्तम जी एमां 59मी कड़ी मां निशान आपेलू के मानव ना हृदय मां भगवान कायम रिये रिये ने रे केम रिये के जे करे पोतानो गुण नो गान तेना हृदय कमळ मां रहेवानु छे स्थान भगवान मानस ना हृदय मां कायम ने माटे रिये पण जो अभागणी नींद नो आवे जा भमराज दूर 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 जा भमराज दूर दूर जा जा रे भमराओ दूर अंग धंग से
जब लगी फूलन सुगंध रहता फूलन तब लगी रहता है जो कहता है जो कहता है जो तो खरो पण कयो भमरो आमा लागू जे ने सुरदासजी नु कीर्तन छे बाकी तो एक भमरो तो छे ओलो पाखू वारो होय एने भमरो कहेवाय पण आ भमरा ने पाखू ही नथी ने भमरो छे कयो छे हीरुभाई भले ही कही दिए जब लग सुगंध रहत फूलन में तब लग रहता हजूर हजूर फूल में सुगंध थी तालगी भमरो आटा मारतो तो सुगंध वही गई एटले એમ ન હોવું જોઈએ તમને એમ કદાચ થાય કે આ રાજપુર તો મનોજ છે ને આપણે બધાને આનંદ છે અને આપણો આ સંબંધ કહેવાય આપણી આ મિત્રતા કહેવાય ધીરુભાઈ મનોજ થઈ રહી પછી મિત્રતા મૂકી ન દેવાય એ તો જિંદગી ભર લેવી બોજ સંભાળું ભમરો એટલે આ સંસાર છે મારા શરીર ઉપર આવીને બેસી ગયો છે અને હું આ બોજ કેટલો
કેમ ઉભડે? એટલે એને કીધું, છા જ્યા ભમરા તો હિ મારુંગી, એક ભમર સો પ્રીત હમારે, દુજો કેસે નિહાળું, સુર શ્યામ પ્રભુ ભમર હમારે, તન મન છોબન વારુંગી, છા જ્યા ભમર તો હિ મારુંગી. વાલા વૈષ્ણવ કીર્તન સુરદાસજીના, અને સુરદાસજીના ગુરુ એટલે શ્રી વલ્લભાચાર્ય. વલ્લભાચાર્ય છીએ આ પૃથ્વી ઉપર હિન્દુ માટે કેવું અગાધ કામ કર્યું, અને જો મહાપ્રભુજીએ એ કામ ન કર્યું હોત તે દી 11 વર્ષની ઉંમરે, તો ભારત દેશમાં કોઈ હિન્દુ પણ હોત નહીં. નહીં ને નહીં, મહાપ્રભુજીએ 11 વર્ષની ઉંમરે હિન્દુ માટે એવું એક જે કામ કર્યું છે, ઈ જો મહાપ્રભુજીએ તે દી કામ ન કર્યું હોત ને, તો ભારત દેશની અંદર તે પછી હિન્દુ જ ન હોત કોઈ. કયું કામ? શા માટે? જોધપુરના યવને, મથુરાના દરવાજે, મથુરા વિશ્રામ ઘાટને દરવાજે એક એવું યંત્ર બાંધેલું કે કોઈ હિન્દુ યમુનાજીમાં નાવા જાય તો સોટી કપાઈ જાય, દાઢી ઉગી જાય. જોધપુરના યવને એવું યંત્ર બાંધેલું. મહાપ્રભુજીની 11 વર્ષની ઉંમર ખબર પડી ગઈ. શરણાર્થી ઉઘાડા પગે મથુરા પધાર્યા. વિશ્રામ ઘાટના દરવાજેથી અંદર જાતા યંત્ર બાંધેલું તરત ખોટું પડી ગયું, અને સાથે વૈષ્ણવને લઈને યમુનાજીના પાન કર્યા, સ્નાન કર્યા. તો આપણા હિન્દુના આચાર્ય માધવાચાર્ય, માધવાચાર્ય અને કૃષ્ણશેઠની આચાર્ય બધા ત્યાં આવ્યા. મહાપ્રભુજીને વિનંતી કરી, મહારાજ અહીંયા તો ભયંકર દુઃખ હતું, ત્યારે મહાપ્રભુજી એક યંત્ર લખીને પોતાના સેવક વાસુદેવદાસ સકળાને મોકલા, જાઓ તમે આ જોધપુરને દરવાજે આ યંત્ર બાંધી આવો. વાસુદેવદાસ સકળાએ જોધપુરને દરવાજે યંત્ર બાંધ્યું. કોઈ એમાંથી યવન આવક જાવક કરવા લાગ્યા તો એની દાઢી કપાઈ જાય, છોટી ઉગવા માંડી ગઈ. આ મહાપ્રભુજીએ તેથી કામ ન કર્યું હોત, ધીરુભાઈ તું ભારત દેશની અંદર હિન્દુ કોઈ ન હોત. આનું નિશાન 68 કડીનું સર્વોત્તમજી કીર્તન, એમાં 17મી કડીની અંદર નિશાન કે વિશ્વાનરથી વલ્લભસે નામ, વાલો સુંદર રૂપ સજ્જન હિત કામ. 68 કડીના સર્વોત્તમજી 9 શ્લોકના યમનાષ્ટ અને મધુરાષ્ટકમ તમામ નિશાન સુરદાસજીના કીર્તનમાં આવી જાય, આવી જાય ને આવી જાય. આવું બોલતા થોડા દી પહેલા શેરગઢની બાજુમાં અવાણિયા ગામમાં મનોર, અવાણિયા ત્યાં કોઈ ગીતાના પોતે પોખર વિદ્વાન ગીતાજીના અને યોગેશ્વરમાં પોતે મોટા ભાઈ, તમે તમે પાછા છે કાંઈ નહીં છે શ્રીમદ ભગવદ્ ગીતામાંથી અમારે એક સુરદાસજી નું કીર્તન, અને શ્રીમદ ભગવદ્ ગીતામાં એટલે 11મા અધ્યાયની અંદર થી અમારે કીર્તન સાંભળવું છે. ગીતાજીમાં જાણકાર માણસ, સ્વાધ્યાય ધર્મ પાડવા વાળા માણસ, અને એને માગણી કરી, ધીરુભાઈ કે શ્રીમદ ભગવદ્ ગીતાના 11મા અધ્યાયમાંથી મારે એક કીર્તન સાંભળવું છે, અને એ સુરદાસજીનું. જોજો સુરદાસજીના કીર્તન ક્યાં નથી, એવું નથી. દરેક જગ્યાએ શાસ્ત્રો, વેદ, પુરાણ, તમામ વસ્તુમાં સુરદાસજીના કીર્તન પડેલા છે જ છે. 11મા અધ્યાયમાંથી ગીતાજીમાંથી સુરદાસજીએ કીર્તન ગાયું છે. શુદ્ધ બ્રજ ભાષામાં કીર્તન છે કે મિલવો પાર્થ મિત્ર હી આન, પાર્થ એટલે અર્જુન, એના મિત્ર એટલે ભગવાન. એટલું જ નહીં પણ જલજ સુત કો સુત હિત કીએ ભય રસ કી આન,
જોજો સમય સમય આપને ખ્યાલ આવી જાય સુરદાસજી ના કીર્તન માં શું નિશાન આપ્યું હોય ટાણું થાય ને આપણે ખ્યાલ આવી જાય જલજ સુત કો સુત હિત કે ભય રસ કિયાન ગિરી સુતા પતિ તિલક કસકત અનસ સાયક તાન ગિરી એટલે પર્વત પર્વત ની સુતા એટલે પાર્વતીજી પાર્વતીજી ના પતિ એટલે શંકર ભગવાન શંકર ભગવાન નું તિલક એટલે અર્ધ ચંદ્રમા વાહ ભાઈ વાહ વાત કરે છે પછી દધી સુતા સુત આવલી ઉર પર ઇન્દ્ર આયુધમાન દધી એટલે સમુદ્ર સમુદ્ર ની સુતા એટલે બે પડવાળી સિપની સિપની નો સુત એટલે મોતી સિપની માં મોતી પાકે આવલી એટલે મોતી નો હાર પહેરેલો એટલું જ નહીં પણ શાખા મૃગ રીપુ મલ્ય જય ઉત ઉતાસન જાન શાખા મૃગ એટલે કોણ શાખા મૃગ કેને કહેવાય કેને કહેવાય ભલે ને ઈ કે મારે તો એને નો સિંધાય શાખા મૃગ એટલે કોણ વાઇન્દ્રિત વાઇન્દ્રા નો દુશ્મન કોણ વાઇન્દ્રા નો દુશ્મન કોણ હે ફટાકડા વાલા ભાઈ કે આદમી ને એટલી ન ખબર ના ના એ કાંઈક તો કીધું તો કરો સુરદાસજી નિશાન આપ્યું છે વાંદર ના દુશ્મન એટલે બલદેવજી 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 નો બીજો અવતાર શું શેષનાગ શેષનાગ નું વસ્ત્ર શું સંદન જ્યાં સંદન હોય ત્યાં નાગ હોય હવે ઉત ઉત ઉતાસન જાણ ઉત એટલે અગ્નિ પણ ઉતાસન એટલે શું એ તમને આદમી નો ખબર હોય હા એટલો બધો ટાઈમ નથી ભાઈ કીર્તન તો સુરદાસજી ના હો જિંદગી કે તમારે આદમી નો ખબર તમારી નાચવા પૂછી જવો તો અમી હા ના કે આદમી નથી ખબર બોલો પૂછો તમારી નાચવા ભાઈ પછી કયો લ્યો કેવાય નહીં તો અમારી નેતમાં અંધાને ખબર હોય રેવા દો ઉત એટલે અગ્નિ નો ઉતાંગન એટલે અગ્નિ નો લેપ અમારી નેતમાં અંધાને ખબર હોય કહી દો અગ્નિ નો લેપ કહી દો અમારી નેતમાં અંધાને ખબર હોય હસ તો નહીં સાહેબ રાગ મુખ્ય 37 રાગ હીરુભાઈ 37 રાગ મુખ્ય એક એક રાગ એમાં એવી શક્તિ મનસુખભાઈ ભલે આપણે ગવાતા કીર્તનમાં કઈ ન સમજીએ ને તો વાંધો નથી કીર્તન ના શબ્દ માં કદાચ ન સમજીએ પણ ગવાતું કીર્તન ઈ રાગ નીકળે ને આપણા કરણ માં પડે ને તો એ આપને પવિત્ર બનાવી દે રાગ માં એવડી શક્તિ છે જુઓ તમામ માણસો ને ખ્યાલ હશે કે કેદાર રાગ નરસિંહ મહેતા ગાવા લાગતા તો જગત ના નાથ ને આવી જતા રાગ ની શક્તિ દુનિયાભરમાં વાદળું ન હોય તો વરસાદ ન હોય પણ સુરદાસજી મલાર રાગ ગાવાનું ચાલુ કરે ને ધોજમાર વરસાદ વરસવા લાગે દુનિયાભરની અંદર દીવો ન હોય અંધકાર હોય ને અને તાનસેન દીપક રાગ ગાવા લાગે ને જડાકાર અંજાર થઈ જાય
દરેક રાગોમાં એવી શક્તિ છે. કોઈ માણસને માથું દુખતું હોય અને આંખ દુખતી હોય અને ગોઠણ દુખતા હોય, આ ત્રણ વાનાના એક શરીરમાં દુખ હોય ને જો માલકોસ રાગ એક કલાક કાયમ ગાય ને છોટભાઈ, તો આ ત્રણે દુખ જડમૂળમાં થઈ જાય. આવડવો કઠિન છે, લગભગ તો આવડે જ નહીં છોટુભાઈ. એમાં તમે બીતા નહીં કે અમારા ડોક્ટર ને હું કરવું ભાઈ. આજ સખી જો મે પ્રીતમ કીર્તન, બાર મહિનામાં કયો મહિનો ને મહિનામાં કયો દિવસ? ધીરુભાઈ આ તો ટાઈમ નથી હો, નકર બાર મહિનામાં કયો મહિનો ને મહિનામાં કયો દિવસ ને મહિનામાં 24 કલાક દિવસમાં એમાં કઈ કલાક ઈંધણ આપીએ, પણ આ એટલો બધો ટાઈમ નથી. ભારતની જૂની સંસ્કૃતિમાં, ભારતના અષ્ટ સખાઓમાં, ભારતના જે વસવાટ જેને જન્મ ભારત ભૂમિમાં લીધેલો સુરદાસજી જેના કીર્તનો એટલે આપણે સંસાર સાગર ફેલાય તરી જાય એવું પણ નામ આપણા માટે બનાવી દીધું. સ્થિરભાઈ આજ સખી જો મે પ્રીતમ પામ, બાપા આ
પૃથ્વી ઉપર કોલસા સિવાય કઈ ન હોય. ઇન્દ્ર રાજા કોપાઈ માન થયો, 12 મેઘ ને મુસળધાર વરહાવા લાગ્યો. કનૈયાની 7 વર્ષની ઉંમર, કસલી આંગળીએ ગિરરાજ ધારણ કરીને જળ રોકી દીધું. એ કામ તેદી એને ન કર્યું હોત તો આ પૃથ્વી ઉપર આપણે તો ન હોત, પણ એટલું જળ જ હોત. તો એ કનૈયાએ આવો દેહ આપ્યો, આટલું આપણું રક્ષણ કર્યું, તો હજી એને ભૂલીને અભાગની નિંદર ને માન આપવા માટે આપણે ગોદડા વડી હોય જાય. અર્જુન ની ઘોડે આપણા રૂવાડે રૂવાડે કૃષ્ણ કૃષ્ણ અવાજ આવવો જોઈએ. છોટુભાઈ, હું તો એ વિચારું, ઇન્દ્રએ કોપ કર્યો વ્રજી ઉપર, રાખન હારો નહીં કોઈ ભૂપા. સુર કહે ઈ કૃપા ભઈ કાનન પી, ઈરી વર તબ ધારના રે વારી જાઓ.
त्रीजे मासे जोता जोता ओला सबटा सुर ने मारो रोता भाई को गाडू अने पोते नो आईवा आलमा एवं कौतक दिसे ननराय तमारा लाल मन વસાસુર વાયુ થઈને આવ્યો ભગવાન આંગણામાં ઘોડિયામાં હિચકતા હતા વાયુ એટલે પવન સીધો હતો પણ ભૂમરા મારતો મારતો વિટોળિયો થઈને આવ્યો ભગવાનને આકાશમાં લઈ ગયો એને એમ થયું કે હું કઈ ખાવી ગયો પણ ભગવાને પ્રથમે આવતો તો તઈએ એને કીધું ભાઈ તું પવન છો ને સીધો હાલવા વાળો છો સીધો હાલ ઘુમરે પડ્યા એ ઘુમરે પડ્યો એ દીકરો કોઈ સુખી નથી સાસુર વાયુ થઈ આવ્યો જાણે મનમાં હું બહુ ભાઈઓ ભારતની જૂની સંસ્કૃતિ આ કીર્તન ક્યારે ગવાણું શા માટે ગવાણું આ તો પ્રફુલભાઈ નો આગ્રહ છે મારે સીડી કેસેટ કરવી છે એટલે બધા નિશાન આપીએ છીએ બધા નિશાન એક રાતમાં પૂરું ન થઈ રહી રાત થઈ રહી હા એટલે કહું છું ધન્યવાદ છે ભારતની જૂનામાં જૂની સંસ્કૃતિ આપણા માટે પવિત્ર બનાવવાનું સાધન તો ટાણે ટાણાના સમય સમયના કીર્તનનું મિશ્રણ આ કીર્તન છે સવારમાં પ્રાતકાલમાં બ્રજના જીવો યમુનાજી જલ ભરવા માટે નીકળે છે જગતના નાથ આડા ફરીને એને દર્શન આપીશ દર્શન શા માટે આપ્યા કે એનું કીર્તન ગાતા હતા ગુણગાન કરતા હતા જે પ્રભુનું ગુણગાન માણસ કરવા ધારે ને તો એને જગતના નાથ મળે મળે ને મળે ભગવાન કોઈનું ઋણ રાખતા નથી દ્રૌપદીજી આગલા જન્મમાં ખાલી એક નવ તાતણાનો લીરો બાંધ્યો ભગવાનની આંગળી 999 શિર વિરાન બીજે જન્મ એટલા માટે બ્રજના જીવો પનઘટ જલ ભરવા માટે જાય છે તો પ્રભુ આડા ફરીને દર્શન આપીશ જે જે કામમાં જે જે કીર્તન હું બધાને વિનંતી કરું છું જલ ભરવાનું કામ વડીલોના સમયમાં સાસ ફેરવાનું કામ વડીલોના સમયમાં અનાજ દળવાનું કામ દરેક કામોમાં કીર્તન અને ઈ કીર્તન ગાતા જગતના નાથે દર્શન આપ્યા છે આપ્યા છે અને આપ્યા છે
પણ હવે દળવાનું તો ગયું, સાપ દબાવી દેવાનું. સાસ ભરવાનું ગયું, એ સાપ દબાવી દેવાની. જલ ભરવા જવાનું ગયું, એ હવે ઘરના ઘર ને ફરિયામાં નળ ને છોકરા લાઈ સર ને બધું પૂરું થઈ ગયું. હવે ભગવાન ના દર્શન ના તો નિશાન આપણે માટે મનસુખભાઈ એક રહ્યા નથી. પણ એક નિશાન છે કે જો આવી જૂની સંસ્કૃતિ જો મનોર્થ કરીએ અને એમાં જો કીર્તનો ગાવાને સાંભળવા મળે તો આપણો હિન્દુત્વ જળવાઈ રહે, નહીતર આપણે દુખી થઈ આપની જૂની સંસ્કૃતિ આપણા હાથમાંથી વહી જાય. એટલા માટે આ સમયનું આ કીર્તન હાલો જોતા મન યુહર ખાય એની રખતા હર લોચનિયો લલચાય. ભગવાને માનવ શરીરમાં આંખ આપી છે પ્રભુને નિરખવા માટે, હો નિંદર કરવા માટે નહીં. હો નિરખતા લોચનિયો લલચાય રૂપ રસિયાનો થયો હર ખાય. નિરખતા લોચનિયો લલચાય એવું રૂપ રસિયાનો ભગવા ગતિ પા
મધુર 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 મલતાય મુખડો
ખડું મધુર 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 મલકાય એવું રૂપ હે રશિયાન બાપા એ બાપા સોકલી ગામ મારા બાપા મારી છે કટારી કોઈ લાગે ચારી ચારી હા મુખેનું મધુર મધુર પોછા
આવું દુખ જઈને જવાર મને આવું દુઃખ કોને જાય કેવા રાવલ રંગીલી રંગીલી રા
चलो ने पिया पिया चलो चलो ने पिया रंगीलावल चाहिए चलो पिया
जग और मोती ना चौक पुर रही है। चलो पिया पिया चलो रंगीली रावल रावल रंगीली जइए। चलो पिया रंगीली रावल जइए रावल सुख हो ने तो भगवान ने जो ये सुख बाकी तो बीजा सुख तो बदाय नाशवंत से अविसर नहीं। अविसर तो एक भगवान खरुण निरखी जोरी नंद नंदन की नेना को सुख पाइए नेना को सुख पाइ सुख पाइ आज नो मनोट से गर्दने नी भावना नो पार नथी पण दास
ગોપાલ બોલ જઈએ, દાસ ગોપાલ બોલ જઈએ, ચલો પિયા રંગીલી રાવલ જઈએ, બાકી તો બીજા કયું ના બિચારા ધીરે ધીરે આ શબ્દ આજે 33 વર્ષ થયા ગીરમાં મોટી મોણપુરી ગામમાં મનોરથ હતો અમે સભામાં શબ્દ ગાયો એટલે સભામાંથી કોઈ સાંભળીને અરજ કરી કે તમે એમ કહ્યું કે પ્રેમ વસ્તુ આટલો બધો શક્તિશાળી કે જગતના નાથ આપને ઓળખાણ કરાવી દે તો એને કીધું કે એ પ્રેમ ક્યાં મળે છે કેટલા રૂપિયા બેહે છે મારે થોડોક લેવો છે જોજો એને અરજ કરી છે સમજીને કરી છે એને મસ્કરી નથી કરી પ્રેમ ક્યાં મળે છે કેટલા રૂપિયા બેહે છે આ બે નિશાન તો પ્રેમ લેવા માટે રૂપિયાની જરૂર પડે નહીં પણ એની બદલીમાં ભાગની નીંદરને આગી કરવી પડે અને પ્રેમ ક્યાં મળે છે એ ઠેકાણું એ સુરદાસજીએ બતાવ્યું એના કીર્તન કીર્તન તો સુરદાસજી કોઈ વસ્તુને તમારે જાણવી હોય ભારત દેશની અંદર આપણે જો જીવતા હોય અને આપણા શરીરમાં 3.5 કરોડ રૂવાડા હોય તો એક એકને પવિત્ર કરવા હોય તો સુરદાસજીના કીર્તન આવી રીતે અમે એ ખજુરિયા ગામમાં મનોરથમાં આવો પ્રશ્ન મૂક્યો કે તમામ નિશાન સુરદાસજીના કીર્તનમાં આવી જાય જો તમને વિશ્વાસ ન આવે તો અત્યારે સભાની અંદર કોઈ માણસ મોઢે હાથ ટેકવીને બેઠા છે તો એવું એક સુરદાસજીનું કીર્તન
વરરાજા સાહેબ આ તો તમારા ધન્ય ભાગ્ય છે કે આજનો આ 12 મહિનામાં કાર્તક સુધી 11 એટલે તુલસી વિહાર આ તો તમારી કો પૂર્વની કમાઈ છે કે આ દિવસે તમારા આજે મનોરથને લગ્નનો તમારો અવસર દુનિયા માણસો તો ઘણા છે પણ લગ્ન થયા જ રાખે 12 મહિનામાં હા તો તમે માનજો તમારો કોઈ પૂર્વની કમાઈને તમારા અહો ભાગી છે આજના જ તમારા લગ્નનો ઉત્સવ અને તુલસી વિવાહનો દિવસ મોઢે આ ટેકવીને બેસવાથી માણસની નબળાઈ નથી સો ગણી ઉત્તમતા છે સુરદાસજી મોઢે આ ટેકવેલા માણસને બે જોઈને કીર્તન ગાવાનું ચાલુ કર્યું કે ચીન કર જલજ પર જલ જાત કર એટલે હાથ જલજ એટલે મુખ જલ જાત એટલે આંખમાં આંસુ આવી શા માટે માણસ દેહ વાળો જીવ વિચાર કરે છે કે પ્રભુએ આ મારું આ ખોડિયું ઘડ્યું હશે ને ત્યારે મારા પ્રભુને કેટલી તકલીફ પડી છે મારા પ્રભુના ઋણમાંથી હું કેમ છૂટીશ ઈ માણસને વિચાર આવ્યો એટલે મોઢે હાથ ટેકવીને બેઠા થાકી રહ્યા હોય ને એમ તો ગણાય બે હાશ હવે થાકી એમ નથી એક એક નિશાનનું બહુ મહત્વ છે એ ખજુરિયા ગામની અંદર અમે એવો પ્રશ્ન મૂક્યો તમામ નિશાન સુરદાસજીના કીર્તનમાં આવી જાય ને આવી જાય તો સભામાંથી કોઈએ કહ્યું કે તમે આ શિંગાર કર્યા કરેણા ફેર્યા ટાબક ટેબક કર્યું એ બધું ઠીક પણ માથા ઉપર વાળ ઓળીને લાલ લીટી કરી છે એ સુરદાસજીના કીર્તનમાં ક્યાં છે બતાવો વરરાજા સાહેબ તમે તો બધા ભણેલા છો જોજો સુરદાસજીના કીર્તન કેવા બનાવેલા છે જેને આંખ નહોતી સુરદાસજી એટલે જેને આંખ જ નહોતી છતાં જેવા જેવા નિશાન એવા એના કીર્તન કેમ ગવાણા છે આપણે તો સરસ બે રત્ન જેવી મજાની આંખો છે આપણે એકાદું તો એવું કઈ કીર્તન ગાઈ શકીએ એક લીટી એક શબ્દ ન થાય કેમ ન થાય એક કારણ નડી જાય છે એક જ કારણ શું નડી જાય છે નિંદર ઓલા ભાઈ કહી દીધા હાય હાય વિચાર આવે એવું માથા ઉપર વાળ ઓળીને લાલ લીટી કરનારને જોઈને સુરદાસજી કીર્તન ગાવા લાગ્યા કે રાધે તે જો નીલપટ ઓટ દિયો જલસુત કિરણ ભઈ અતિ શોભા માનો રાહુ અર્ધ સસી ગઈ હો ભૂમિ ગસન શિર મંજન કિયે ઉરણ બખ રીપુ તામે દિયો ભૂમિ ગસન એટલે પાંખવાળું પંખીડું એના માથા ઉપર રેશમ ની લાલ કલંગી હોય એ કયું પંખીડું એનું ગુજરાતી શું નામ છે કુકડાના માથા ઉપર રેશમ ની લાલ કલંગી હોય ને એને ભૂમિ ગસન સુરદાસજી કીધું કુકડો ન કહેવાય કેવાથી અમુક નામ પણ એવા હોય એક કુંભાર ની ઘેરે ચાર પગ વાળું હોય એનું નામ ન લેવાય નામ લેવાથી આપને નુકસાન થાય ટૂંકમાં પાપ દેહ ટૂંકમાં અશુદ્ધ થાય એટલે અમુક નામ પણ એવા છે ભૂમિ ગસન શિર મંજન કિયે ઉરણ બખ રીપુ તામે દિયો સુરદાસ કહે પ્રભુ તુમ હિતકાર બાઢ્યો શોભા સિંધુ સુહાય ટૂંકમાં આ શરીર ઉપર શિંગાર કરવો તો રૂપ માટે નહીં હો જગતને દેખાડવા માટે નહીં પણ જગતના નાથની પ્રસન્નતા મેળવવા માટે રૂપનું કઈ આવતું નથી ગોવિંદ સ્વામીનું એક કીર્તન છે પ્રીતમ તો પ્રીત હિતે પઈએ અદપી રૂપ ગુણ શીલ સુઘડતા એવી બાતે ઈ નો રીછે ભલેને ગમે એટલું ભગવાને રૂપ આપી દીધું નહીં ગુણ આપી દીધું શીલ સુઘડતા સુઘડતા હારું તો છે ને ધીરભાઈ ઘણા માણસો હવારમાં ઉઠે નાવા બેહે ને એક આખી ગોટી હાબુની બગાડી નાખે એ આખી જિંદગીમાં છોટુભાઈ કેટલા મણ તો હાબુ થઈ રહેતો હોય છે પણ ઉપરનો મેલ કાઢે જગતના નાથ કોઈ દી નોરી છે હૃદયમાંથી મેલ જાય ને ધીરુભાઈ
પ્રશ્ન તો જાજા છે, ટાઈમ થોડો છે. માતા ઉપર વાળ હોળીને લાલ લીટી એટલા માટે ભગવાને શ્રીનો અવતાર આપ્યો હોય તો હંમેશા હોવી જોઈએ, હોવી જોઈએ, હોવી જોઈએ. પણ શું કરીએ ભાઈ, હવે તો જમાનો આવી ગયો, અડધે માથેથી અડધો ગુર્દો જ પ્રથમ કરાવવા માંડી. માથા ઉપર ઉગેલા એક વાર ને ખંડન કરવો કેટલું દુઃખ છે એ ખ્યાલ નથી. એ રામાયણ ની અંદર એનો પ્રસિદ્ધ દાખલો છે. પણ હવે એટલું બધું બોલવાનો ટાઈમ નથી. હવે કીર્તન રાગ માલકો સાખી ભગવાન કદી ના જરે સુકાવન કદી ના ચરે સરોવર માં લાગી હે આગ જલનારે તો તનુ ચરે વાત કહી ના છોટુભાઈ આપણે આમાં કઈ હંજા બંજા નથી. વરરાજા સાહેબ એને હું કીધું કે સુકોવન સળગાવાથી ન સળગે ને સરોવરમાં લાગી આગ. હાલો સુકોવન સળગાવાથી ન સળગે એમ તો બને, પણ ઈ કે સરોવરમાં લાગી આગ, પાણીમાં કોઈ દી આગ લાગે ને તો કઈ દળકણ કુલાચ કરે જ. શેઠીશાલી સાસરે લવણ સો જો લગાય હસ્તલી દિગંધ વે બોલો ઉઠ રહ્યો હે લટકા. શેતી એટલે તો કીડીનું નામ છે, બ્રજ ભાષામાં શેતી, ગુજરાતી ભાષામાં કીડી. સાસરે સાલી એ બરાબર, પણ એને હું કીધું સોંધો. સોંધો એટલે અતર ને કહેવાય. ઈ કે નવ મણ સોંધો લગાય કેવડી કીડી કેવડા નવ એને નીકે વળે ને અગ્નિ છે વેલી બડી જલસી છે સુકાય શીશ કાટે તો ફલ મળે ફલ મુખ બિના ખાયો છા. એમ નહી તમને એને ગાયું એ હાસુ લાગે છે એમ નહી. એને શું કીધું, અગ્નિ પાવાથી વેલી મોટી થાય અને પાણી પાય તો હુકાઈ જાય. હાલો એમ તો બને, પણ એને શું કીધું, શીશ કાટે તો ફળ મળે અને ઈ ફળ મુખ હોય ના કહેવાય. મોટા વિને કહેવાય એવું કઈ હોય જ નહીં તો કઈ ને થોડા ઘણા ના ડૂબે ગાગર ના ડૂબે હાથી મલ માલ એક અસંભો એવો બીઠો ભૈરા કુવામાં લાગી હે લા. રાજા સાહેબ તમને આ માન્યમાં આવી જાય છે. એને શું કીધું, ઘડો ન બુડે ગાગર ન બુડે એમાં હાથી નાય. હે વળી નાય તો ખરો, પાછો મલમલ નાય. મલમલ એટલે કેમ કઈ કેટલું દડો ચણો તો
अंधे अक्षर उके लिया डेरे सुनी बोवा मुंगे सर सबो करी रे निवेद पूरे ये વેદ પૂરે તેની સાખ તો વેદ ચાર છે શ્યામ વેદ ઋગ્વેદ યજુર્વેદ અને અથર્વ વેદ વાલા વૈષ્ણવ હું પ્રાર્થના કરું છું એ તો 3:30 જ વાગ્યા છે હું પ્રાર્થના કરું છું 3:30 ને 3:30 અને તે પછી 3 થાય એટલે આપણે બંધ જ કરી દેવું છે 3:30 ને 3:30 એ પછી 3 કોઈને ઉતાવળ જેવું નથી ને કોઈને ઉતાવળ નથી ને ઘણી વખત અમને એવું સાંભળવા મળ્યો વરરાજ સાહેબ ઢળી લીલા ચાલુ થાય ને કલાક જાય ને ત્યાં એમ કહે કે ભાઈ અમે કહ્યું ના બેઠા છે આ એકનો એક વેહ કે હવે બીજો આવશે ભગવાન એને હાજા નરવા રાખે પણ એક થી જે આનંદ છે 10-20 થી આનંદ નથી હો એવું નિશાન છે આપણા ભારત દેશમાં એક સ્ત્રી અવતાર વાળો જીવ જેનું નામ મીરાબાઈ મીરાબાઈ પરણીને સાસરે આવ્યા એટલે એના સાસુજી કહેવા લાગ્યા કે મીરાબાઈ આપણા ઘરમાં આપણા કુળદેવી છે ને ભાઈ તો લાગો મીરાબાઈ કે માં કુળદેવીને હું ભાઈ લાગુ મને ફળ હું મળશે તો કે અખંડ સૌભાગ્યવતી રીએ એટલે એના ધણી એના પહેલા ઓપ ન થાય તો મીરાબાઈ ના હાહુ ને કે માં તમે હારે આવ્યા ત્યાં પૈગે લાગતા ભૂલી ગયા તા તો કે ના હું લાગી હતી ને તો કે મારા હારા તો કેદુ ના ગુજરી ગયા મીરાબાઈ નું કેટલું ભજન કેદી એને ગાયું કે મેરે તો ગીરધર ગોપાલ દૂસરો નહીં કોઈ એટલે હું વિનંતી કરું છું કે હા હવે કે
ચિયા